નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્ટાન્ડર્ડ 12 કેમેસ્ટ્રી યુનિટ નંબર 7 પી બ્લોક એલિમેન્ટ. એમાં લાસ્ટ ટાઈમ આપણે ફિઝિકલ પ્રોપર્ટીઝ ઓફ ગ્રુપ 17 કમ્પ્લીટ કરી છે અને સાથે સાથે ચેપ્ટર નંબર 5માં આપણે ઝીટા પોટેન્શિયલ કમ્પ્લીટ કરી દીધું છે. તો આજના ટોપિકમાં આપણે કેમિકલ પ્રોપર્ટીઝ પેજ નંબર 199 કે ગ્રુપ 17 કેમિકલ પ્રોપર્ટીઝ. પહેલું છે ઓક્સિડેશન સ્ટેટ એન્ડ ટ્રેન્ડ ઇન અ કેમિકલ રિએક્ટિવિટી. All the halogen exhibit -1 oxidation state. However, the chlorine, bromine and iodine exhibit +1, +3, +5 and +7 oxidation state. એટલે સામાન્ય રીતે બધાની -1 તો છે જ, પણ બાકીના જે છે ફ્લોરિનની તો કોઈથી પ્લસ થવાની જ નથી. ખાલી એના સિવાયના જે રહ્યા ક્લોરિન, બ્રોમિન, એની +1 બી હોઈ શકે, +3 હોઈ શકે, +5 હોઈ શકે અને +7 હોઈ શકે. તો એની બધી સ્ટેટ આપેલી છે. ફર્સ્ટ એક્સાઇટેડ જો હેલોજન એટમની ગ્રાઉન્ડ સ્ટેટ કેવી છે, NH2NP5, 1 અનપેર્ડ ઇલેક્ટ્રોન, સો -1 ઓર +1. પછી એક્સાઇટેડ સ્ટેટમાં 3 અનપેર્ડ ઇલેક્ટ્રોન થાય છે, 3 અનપેર્ડ ઇલેક્ટ્રોન્સ, સો +3. ફરી પાછી સેકન્ડ એક્સાઇટેડ સ્ટેટમાં 5 અનપેર્ડ થાય છે એટલે +5 અને થર્ડ એક્સાઇટેડ સ્ટેટમાં 6. આમ તો ખરેખર 7 અહીંયા દર્શાવવામાં ભૂલ થઈ છે. પહેલાં ખાનામાં 1 ઇલેક્ટ્રોન કરી દેવાનો છે. 3 દેખાડે છે ને, 1 જ કરી દેવાનો સિંગલ, બરાબર. એટલે 7 અનપેર થઈ જાય, એટલે એમાં લખવામાં ભૂલ થયેલી છે છાપવામાં એ લોકોને. અહીંયા 1 કરી દેવાનો સિંગલ એન્ડ 7 અનપેડ ઇલેક્ટ્રોન આ પહેલાં ખાનાની અંદર 1 કરી દેવાનો સિંગલ, 1 ઊભો, બાકીના 3 ચેકી નાખવાના. 3 તો એ હુડના નિયમનું પાલન નથી થતું. અકાઉન્ટ ફોર +7 ઓક્સિડેશન સ્ટેટ. તો ખાલી સમજવા માટે, આવું કોઈ પૂછતા નથી એટલે સારું છે. ધ હાયર ઓક્સિડેશન સ્ટેટ ઓફ ક્લોરિન, બ્રોમિન એન્ડ આયોડિન આર realized mainly when the halogen are in a combination with small and high electronegative fluorine oxygen. એટલે જ્યારે પ્લસ ક્યારે જોવા મળે છે એમ કહે છે કે જ્યારે આ તત્વો જે છે ક્લોરિન, ફ્લોરિન, બ્રોમિન, આયોડિન એ એનાથી વધારે નેગેટિવ, કોણ, ઓક્સિજન અને ફ્લોરિન, એની સાથે જોડાય તો પોઝિટિવ. બધી જગ્યાએ પોઝિટિવ નથી. ચલો, ક્લોરિન, બ્રોમિન, આયોડિનની પોઝિટિવ ઓક્સિડેશન સ્ટેટ +1, +5, +3 ક્યારે જોવા મળશે? જ્યારે એ વધારે નેગેટિવ, કોણ, ફ્લોરિન અને ઓક્સિજન સાથે જોડાશે ત્યારે પ્લસ જોવા મળશે. એઝ ફોર એક્ઝામ્પલ ઇન્ટર હેલોજન્સ, એને આંતર હેલોજન કહેવાય. આ પૂછાય છે, અલગ શોર્ટ નોટ છે પાછળ, છેલ્લી શોર્ટ નોટ. ઇન્ટર હેલોજન એટલે શું? વોટ ઇઝ ઇન્ટર હેલોજન? હેલોજન ઇઝ જોઈન્ટ વિથ અનધર હેલોજન. એક નાનો હેલોજન મોટા હેલોજન સાથે જોઈન્ટ થાય તો એને ઇન્ટર હેલોજન કહેવાય. ત્યારે આવું બધું જોવા મળશે. પછી જે ઓક્સાઇડ અને ઓક્સો એસિડ ઓફ ક્લોરિન એન્ડ બ્રોમિન, ત્યારે પણ આવું જોવા મળશે. એટલે 3 જગ્યાએ, કઈ જગ્યાએ પ્લસ સ્ટેટ જોવા મળશે? એક તો ઇન્ટર હેલોજન એટલે કે આંતર હેલોજન, ઓક્સાઇડમાં જોવા મળશે અને ઓક્સો એસિડમાં, જેમ કે OF2, O2F2 એવા જે ઓક્સાઇડ્સ છે, OCl2, Cl2O7, એ બધામાં ક્લોરિનની પ્લસ થશે. કેવી થશે? પ્લસ થશે. The fluorine atom has no d orbital in its valence shell and therefore cannot expand its octet. એટલે એનો અષ્ટક પૂર્ણ થઈ શકતો, એટલે એની અંદર ડી કક્ષકો છે નહીં, એટલે એનો અષ્ટક વિસ્તૃત કરી શકતો નથી. Being the most electronegative, it exhibit only -1 oxidation state. એટલે સૌથી વધારે વિદ્યુત ઋણ હોવાથી ફક્ત એમાં -1 ઓક્સિડેશન અવસ્થા જોવા મળે છે. ઓલ ધ હેલોજન્સ આર હાઈલી રિએક્ટિવ, ખૂબ જ સક્રિય છે બધા હેલોજન. એન્ડ ધે રિએક્ટ વિથ મેટલ્સ એન્ડ નોન મેટલ્સ ફ્રોમ હેલાઇડ્સ. એટલે ધાતુ સાથે પ્રક્રિયા કરશે, અધાતુ સાથે પ્રક્રિયા કરશે અને હેલાઇડ બનાવશે. ધ રિએક્ટિવિટી ઇઝ ઓફ The reactivity of halogen decrease down to the group. એટલે ઉપરથી નીચે જશો એમ સક્રિયતા ઘટતી જશે, પ્રતિક્રિયાત્મકતા ઘટતી જશે, બરાબર.
ready acceptance of electron is the reason for the strong oxidizing nature of halogen. એટલે જે ઇલેક્ટ્રોન મેળવવાની પ્રબળ વૃત્તિ છે એને લીધે પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે. એટલે કે ભાઈ હેલોજન તત્વો ઓક્સિડેશન કરતા કેમ છે, તો આપણે જોયું હતું 11મા ધોરણમાં કે જે ઇલેક્ટ્રોન સ્વીકારે એટલે બીજાનું ઇલેક્ટ્રોન પોતાનું રિડક્શન કરે એ ઓક્સિડેશન કરતા કહેવાય. હવે આમની પાસે એક ખૂટે છે એટલે એ પ્રબળ આકર્ષણ ધરાવે છે ઇલેક્ટ્રોન, એટલે એ બધા જ હેલોજન પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે. F2 is the strongest oxidizing halogen and it oxidizes other halides ions in a solution or even in the solid phase. એટલે ફ્લોરિન સૌથી પ્રબળ ઓક્સિડાઇઝિંગ એજન્ટ છે. એ પ્રવાહી અવસ્થામાં હોય કે વાયુ અવસ્થામાં હોય એ ગમે તેનું ઓક્સિડેશન કરવાની ક્ષમતા ધરાવે છે. એટલો ખતરનાક છે ફ્લોરિન. બરાબર. અને ઘન અવસ્થામાં હશે તો પણ એવું કરી શકશે. In general, a halogen oxide halide ions of higher atom number. એટલે જો અહીં આપણને અલગ અલગ રિએક્શન આપ્યા છે તો આપણે એ કયા નંબરની રિએક્શન આવ્યા? 117 નંબરનું રિએક્શન આવ્યા છીએ. કેમિકલ પ્રોપર્ટીઝ ઓફ હેલોજન. હેલોજનના રાસાયણિક ગુણધર્મો. ચલો 117 F2 plus 2x minus is twice F minus plus x2 જ્યાં x બરાબર Cl Br iodine. ડાયફ્લોરિન fluorine, fluoride ion, dihalogen. એટલે એક ફ્લોરિન બીજાનું શું કરે? આ ઓક્સિડેશન કરે. એટલે આ શું કહેવાય? ઓક્સિડાઇઝિંગ એજન્ટ કહેવાય, ઓક્સિડેશન કરતા કહેવાય. એટલે ફ્લોરિનની એવી કેપેસિટી છે એની સામે ક્લોરિન માઇનસ હશે, બીઆર હશે કે આયોડિન, બધાનું એ શું કરી શકે છે? ઓક્સિડેશન કરી શકે છે. પછી ક્લોરિન આવશે તો ક્લોરિન કોનું કોનું કરી શકે? તો એના પછી નાનું કરી શકે, બ્રોમિન ને આયોડિનનું. डाइक्लोरीन, हेलाइड आयन, क्लोराइड आयन, डायहेलोजन. એ જ રીતે Br2 કોનું કરી શકશે? આયોડિનનું કરશે. डाइब्रोमीन, आयोडाइड आयन, ब्रोमाइड आयन, डाइआयोडीन. The decreasing oxidation ability of halogen in aqueous solution down the group. એટલે ઉપરથી નીચે તરફ જઈએ એમ ઓક્સિડેશન કરતાની પ્રબળતા ઘટતી જાય. જે ઉપર જે ફ્લોરિન છે એ સૌથી સ્ટ્રોંગ ઓક્સિડાઇઝિંગ એજન્ટ છે, પ્રબળ, પણ નીચે જઈશું એમ ક્લોરિન બ્રોમિનની ઓક્સિડેશન કરવાની ક્ષમતા શું થતી જશે? ઘટતી જશે. પછી શું લખ્યું જો? ઇઝ એવિડન્ટ ફ્રોમ ધેર સ્ટાન્ડર્ડ. એટલે આપણે એક શેનાથી જાણી શકીએ? તો એના ઇલેક્ટ્રોડ પોટેન્શિયલની મદદથી. જે 7.8માં આપ્યું છે પોટેન્શિયલના મૂલ્ય જુઓ. અહીંયા પાછું આપણે ટેબલ 198 ઉપર જુઓ. 2.87, 1.36, 1.09 આ બધાના પોઝિટિવ છે. પોઝિટિવ એટલે ઇલેક્ટ્રોન એક્સેપ્ટ કરે, પણ સૌથી વધારે પોઝિટિવ કોનું છે?
ફ્લોરિનનું 2.87 છે એટલે સ્ટ્રોંગ ઓક્સિડાઇઝિંગ એજન્ટ થયું. એટલે આ આપણે ઇલેક્ટ્રોન પોટેન્શિયલની મદદથી પણ જાણી શકીએ છીએ કે ડાઉન ટુ ધ ગ્રુપ ઓક્સિડાઇઝિંગ એબિલિટી ડિક્રીઝ, એટલે ગ્રુપમાં સમૂહમાં ઉપરથી નીચે જતાં ઓક્સિડેશન કરતાની પ્રબળતા ઘટે છે. એનું કારણ એનો પોટેન્શિયલ ધન પોટેન્શિયલ ઘટતો જાય છે. બરાબર. ચાલો એના ઉપરથી બીજું એક ઇક્વેશન આપી છે આપણને 120 1/2 x2 gas gives 1/2 delta dissociation એટલે વિઘટન કહેવાય H0, તો x ગેસ બનશે. આ વિઘટન થયું. શું થયું? વિઘટન એન્થાલ્પી. ફરી પાછું એની અંદર ઇલેક્ટ્રોન ગેઇનિંગ, આપણે બોર્ન હેબર્ટ ચક્ર આવતું હતું યાદ હોય તો, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ કહેવાય. તો એ મળશે x માઇનસ ગેસ મળશે. અને ફરી પાછું જલીયકરણ હાઇડ્રેશન ડેલ્ટા HHYD H0 હાઇડ્રેશન એન્થાલ્પી એટલે જલીયકરણ એન્થાલ્પી, તો એનાથી બનશે x માઇનસ એક્વા બનશે. ચાલો ક્લિયર. અત્યારે જોડે જોડે આ શું કહેવાય? ડાયહેલોજન. હેલોજન એટમ બની ગયો, હેલોજન પરમાણુ. પછી હેલાઇડ આયન અને જલીય હેલાઇડ આયન, એક્વસ હેલાઇડ આયન. એ બી હેલાઇડ પણ આ ગેસિયસ છે, આ જલીય છે, પાણીમાં ઓગાળેલો છે. ચાલો જુઓ. ધ રિલેટિવ ઓક્સિડાઇઝિંગ પાવર ઓફ હેલોજન કેન ફર્ધર બી લખી લો, લખવાનું બાકી છે. ચાલો ફરી એ પેરેગ્રાફ વાંચી લઈએ. જુઓ. ધ ડિક્રીઝિંગ ઓક્સિડાઇઝિંગ એબિલિટી ઓફ હેલોજન ઇન એક્વસ સોલ્યુશન ડાઉન ધ ગ્રુપ ઇઝ એવિડન્ટ ફ્રોમ, એટલે જલીય દ્રાવણમાં ઓક્સિડેશન કરતાનો ક્રમ ઘટે છે એનું કારણ એમના પોટેન્શિયલ છે. સ્ટાન્ડર્ડ ઇલેક્ટ્રોન પોટેન્શિયલની મદદથી જાણી શકાય છે કે જલીય દ્રાવણમાં ઓક્સિડેશનનો ક્રમ શું. ગેસિયસ ફોર્મમાં તો ઠીક છે, ડાઉન ટુ ધ ગ્રુપ ડાઉન થશે, પણ એક્વસ સોલ્યુશનમાં પણ જલીય દ્રાવણમાં પણ ઘટે છે. કેમ? શેની મદદથી જાણી શકાય? પોટેન્શિયલની મદદથી જાણી શકાય. એન્ડ વિચ આર ડિપેન્ડ ઓન ધ પેરામીટર્સ ઇન્ડિકેટેડ બિલો, એટલે આ 3 પેરામીટર ઉપર આધાર રાખે છે. ઘણી વખત જી નીટમાં આની ઉપરથી પ્રશ્ન પૂછાય છે. તમને એમ કે આયોડિનનો પોટેન્શિયલ 0.58 છે. કેમ? તો આ ત્રણેય એન્થાલ્પીઓને કારણે કે આ એન્થાલ્પીનું વેલ્યુ વધી જાય એટલે પોટેન્શિયલ ડાઉન થઈ જાય છે, એમ કહેવા માગે છે. એટલે કે કયા પરિબળોથી નક્કી થયું કે એ ઓછો ઓક્સિડાઇઝિંગ? તો આ 3 પરિબળો: વિઘટન, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ અને એટલે આમાંથી MCQ બની શકે. કયા પરિબળ ઉપર આધાર નથી રાખતો? તો 3 આપ્યો હોય, એ સિવાય ચોથું પરિબળ આપ્યું હોય કે ભાઈ આ પોટેન્શિયલનું મૂલ્ય, ઓક્સિડાઇઝિંગ એજન્ટની પોટેન્શિયલનું મૂલ્ય કોની ઉપર આધાર નથી રાખતું? તો આ 3 પરિબળો ઉપર આધાર રાખે છે. આના સિવાય કોઈ આપ્યું હોય એની પર આધાર રાખતો નથી. આવું બની શકે MCQ. The relative oxidizing power of halogen can further be illustrated by the reaction with water. એટલે જો આપણે ફરી એમનું જે ઓક્સિડેશન કરતાનું ગુણ છે એ પાણી સાથેની પ્રક્રિયાથી જ જાણી શકાય છે કે એ પાણી સાથે કેવી રીતે પ્રક્રિયા આપે છે. એના આધારે પણ એની ઓક્સિડેશન કરતા તરીકેની પ્રબળતાનું મૂલ્ય જાણી શકાય છે. ફ્લોરિન ઓક્સિડાઇઝ વોટર ટુ ઓક્સિજન where the chlorine and bromine react with water to form corresponding hydrohalic and hypohalous acid. And the reaction of iodine with water is non-spontaneous. In fact, I- can be oxidized by oxygen in acidic medium, just the reverse of the reaction observed with fluorine. એટલે અહીંયા આ બધી પ્રક્રિયાઓ આપેલી છે, હેલોજનની પાણી સાથેની પ્રક્રિયાઓ. ચાલો એટલે એ પણ લખી દઈએ.
કે પાણી સાથે કેવા રિએક્શન આપશે, એને આધારે પણ એનું ઓક્સિડાઇઝિંગ પાવર નક્કી થાય છે. (121) બરાબર. Twice F2 plus 4H plus 4F minus plus O2 gas. ડાયફ્લોરિન પાણીમાં ઉમેરીશું, હાઇડ્રોજન આયન બનશે, ફ્લોરાઇડ આયન બનશે અને ડાયઓક્સિજન વાયુ મુક્ત થશે. ચાલો, એ જ રીતે બીજા હેલાઇડ શું કરશે એનું પણ રિએક્શન કોમન આપ્યું છે, બે ના લખવા પડે. હા, હજી X2 એ ક્લોરિન અને બ્રોમિન માટે છે. અહીંયા X શું છે? કાં તો Cl, કાં તો Cl2, કાં તો Br2. એ શું કરશે પાણીનું? ચલો, F2 તો ખબર પડી ગઈ. હવે ક્લોરિન અને બ્રોમિન વાયુ શું કરશે? તો એનું કોમન ઇક્વેશન આપી દીધું છે. તો HX અને LX બનાવશે. હવે HXને ઉપર નામ આપી જ છે, જો કે એ બનાવશે હાઇડ્રોહેલિક એસિડ, અને હાઇડ્રોહેલિક એસિડ કહેવાય. હાઇડ્રોહેલિક એસિડ, જેમ કે ક્લોરિન હોય તો હાઇડ્રોક્લોરિક એસિડ, બ્રોમિન હોય તો હાઇડ્રોબ્રોમિક એસિડ, અને બીજો એસિડ છે હાઇપોહેલસ એસિડ બનાવશે. હાઇપોહેલસ એસિડ, એસિડ. ક્લોરિન હોય તો હાઇપોક્લોરસ એસિડ, બ્રોમિન હોય તો હાઇપોબ્રોમસ એસિડ. પણ આયોડિન બહુ વીક છે, તો જુઓ શું કરે છે, 4I માઇનસ. હવે પાણીની જગ્યાએ આ લોકોએ શું કર્યું? પાણી છૂટું પાડી. જુઓ 4H પ્લસ વત્તા O2, એમાંથી ટ્વાઇસ I2 તો બન્યો, પ્લસ ટ્વાઇસ H2. ઊંધી રિએક્શન છે ખરેખર તો. અહીંયા X2 અહીંયા છે, એની જગ્યાએ I2 અહીંયા છે, રાઈટ સાઈડ છે. જો રિવર્સ રિએક્શન થશે. એટલે આયોડિન ઓછો રિએક્ટિવ છે એવું કહી શકાય પાણી પ્રત્યે. એવું લખ્યું જ છે લાસ્ટ સેન્ટેન્સમાં. I માઇનસ કેન બી ઓક્સિડાઇઝ બાય ઓક્સિજન ઇન એસિડિક મીડિયમ, જસ્ટ ધ રિવર્સ. એટલે ફ્લોરિનના, ક્લોરિનના, બ્રોમિનના છે એના કરતાં ઊંધું પ્રક્રિયા આપશે આયોડિન, એવું લખ્યું જ છે કે ઉલટી પ્રક્રિયા થશે. આયોડાઇડ આયન આ એસિડ છે અને ડાયઓક્સિજન છે. આયોડિન બને ડાયઆયોડિન અને પાણી H2O, વોટર. ચાલો, એટલે આ થઈ ગયા એની કેમિકલ બિહેવિયર ઓફ ગ્રુપ 17 ઓલ એલિમેન્ટ્સ. બધા જ એલિમેન્ટ્સ એમાં આવી ગયા, ફ્લોરિન, ક્લોરિન, બરાબર છે. ચાલો નેક્સ્ટ હવે છે એનાલોમસ બિહેવિયર ઓફ ફ્લોરિન. ફ્લોરિન કઈ રીતે જુદું પડે છે? તો ફ્લોરિનનું વિપરીત એના સમૂહના અન્ય તત્વો કરતાં કેવી રીતે જુદું પડે છે? તો જુઓ, લાઈક ધ, કારણ કે કોઈ પણ તત્વ હોય ગ્રુપનું પહેલું એ બધા કરતાં જુદું હોય, કેમ કે સાઇઝમાં નાનું હોય, અને બીજી એની નેગેટિવિટી મેક્સિમમ હોય. આ બે રીઝનને કારણે બધા તત્વો કરતાં કેવું પડતું હોય? હવે પહેલું તત્વ હંમેશા નોન મેટલ હોય, પહેલાં બીજા સમૂહ સિવાય, અને બાકીના સેમી મેટલ એટલે અર્ધધાતુ અથવા ધાતુ હોય. એટલે પહેલું તત્વ હંમેશા અધાતુ હોય, સખત હોય, બરડ હોય, પછી ઓછું રિએક્ટિવ, કે ભાઈ પાણી સાથે કે જલ્દી કોઈ પ્રક્રિયા ના આપે. કેમ કે ભાઈ પહેલું છે બહુ નેગેટિવ છે, નાનું છે, આ બધા કારણો છે. તો કેમ જુદું પડે જુઓ તમે. લાઇક ધ અધર એલિમેન્ટ ઓફ P બ્લોક,
present like other elements in a P block present in a second period of periodic table, fluorine is anomalous in many properties. એટલે ઘણી બધી બાબતોમાં એ જુદો પડે છે. કઈ કઈ બાબતોમાં? ફોર એક્ઝામ્પલ આયોનાઇઝેશન. ચાલો જુઓ, ફ્લોરિન કઈ કઈ બાબતોમાં જુદું પડે છે જુઓ. ફોર એક્ઝામ્પલ આયોનાઇઝેશન. ફ્લોરિન કઈ કઈ બાબતોમાં જુદું પડે છે જુઓ. ફોર એક્ઝામ્પલ આયોનાઇઝેશન એન્થાલ્પી, ઇલેક્ટ્રોનેગેટિવિટી એટલે આયનીકરણ ઉર્જા, આયનીકરણ એન્થાલ્પી, વિદ્યુત ઋણતા એન્ડ ઇલેક્ટ્રોડ પોટેન્શિયલ એનું સૌથી વધારે છે. ઓલ હાયર ફોર ફ્લોરિન દેન એક્સપેક્ટેડ ફ્રોમ ધ ટ્રેન્ડ સેટ બાય અધર એલોજન્સ. એટલે બીજા બધા એલોજન કરતાં 3 વસ્તુ એની સૌથી વધારે છે. ઓલ્સો ionic fluorine then expected from the trends. Also ionic and covalent radii, melting point, boiling point, enthalpy of bond dissociation and electron gain enthalpy are quite lower than expected. એટલે આ બધું જે ધાર્યા કરતાં ઓછું જોવા મળે છે. કઈ કઈ વસ્તુઓ? કે એની ત્રિજ્યા, સહસંયોજક ત્રિજ્યા, આયોનિક ત્રિજ્યા, ગલન બિંદુ, ઉત્કલન બિંદુ, પછી બંધ વિયોજન એન્થાલ્પી ઓછી જોવા મળે છે. અને આપણે એનું રીઝન આગળ જોયું હતું ને કે ફ્લોરિન અત્યારે 11માં આવે છે કે આપણે ગઈકાલે કદાચ જોયું હતું કે ફ્લોરિનની અંદર અપાકર્ષણ વધારે છે કારણ કે એની પાસે 2 BHK આપણે વાત કરી હતી એટલે જલ્દી તૂટી જાય છે એનો બંધ. તો આ બધું સાપેક્ષમાં ઓછું જોવા મળે છે. ખરેખર વધારે હોવું જોઈએ, એની જગ્યાએ શું જોવા મળે છે? ઓછું જોવા મળે. મેલ્ટિંગ પોઈન્ટ, બોઇલિંગ પોઈન્ટ, એન્થાલ્પી ઓફ ડિસોસિએશન એન્ડ ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી એ પણ ક્લોરિન કરતાં ઓછી છે ને. ક્લોરિનની -349 છે અને આની 333 છે માઇનસ. તો આ બધું થોડું ઊંધું જોવા મળે છે. પછી શું કહે છે? ધ એનોલોમસ બિહેવિયર ઓફ ફ્લોરિન ડ્યુ ટુ, હવે શેના લીધે છે આવું બધું? તો એની સ્મોલ સાઇઝ, ચાલો એનું સૌથી નાનું કદ, પછી હાઈએસ્ટ ઇલેક્ટ્રોનેગેટિવ એટલે સૌથી વધુ વિદ્યુત ઋણતા, એન્ડ લો FF બોન્ડ ડિસોસિએશન એન્થાલ્પી એટલે FF બંધ વિયોજન એન્થાલ્પી જે ઓછી છે એના લીધે આવું બિહેવિયર જોવા મળે છે. એન્ડ નોન અવેલેબિલિટી ઓફ ડી ઓર્બિટલ ઇન અ વેલ, એની પાસે ડી કક્ષકો પણ નથી. બરાબર. મોસ્ટ ઓફ ધ રિએક્શન ઓફ ફ્લોરિન આર એક્ઝોથર્મિક. ચલો મોટા ભાગે જે ફ્લોરિન છે જો નાખશો એટલે ઉષ્મા ફેંકશે બહાર, ગરમ ગરમ થઈ જાય સોલ્યુશન. એટલે ફ્લોરિનની જે રિએક્શન છે બધા એક્ઝોથર્મિક છે, ઠંડુ ના પડે, ગરમ થઈ જાય. જેમ આપણે એસિડ પાણી નાખીને કેવું ગરમ થઈ જાય એવું છે, એક્ઝોથર્મિક છે એટલે ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા આપે છે. ડ્યુ ટુ ધ સ્મોલ એન્ડ સ્ટ્રોંગ બોન્ડ ફોર્મ બાય ધ અધર એલિમેન્ટ્સ, ઇટ ફોર્મ ઓનલી વન ઓક્સો એસિડ while the other halogen form the number of oxo acid. જો ફ્લોરિનનો એક જ ઓક્સો એસિડ જાણીતો છે, બાકીના તત્વોના ઘણા બધા ઓક્સો એસિડ બની શકે છે. આપણી જે શોર્ટ નોટ આવશે છેલ્લી, મોસ્ટ ટાઈમથી શોર્ટ નોટ છે હેલોજનના ઓક્સો એસિડ. તો ફ્લોરિનનો માત્ર હવે એક આ MCQ પૂછાયેલો છે કે નીચે આપેલ પૈકી કયા હેલોજનનો એક જ ઓક્સો એસિડ મળી શકે? 4 ઓપ્શન આવે, ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન. તો આપણો આન્સર શું આવે? ફ્લોરિન. એટલે આ એક MCQ થઈ ગયો. હાઇડ્રોજન ફ્લોરાઇડ HF is a liquid due to the strong hydrogen bonding. Hydrogen bond is formed in HF. એટલે હાઇડ્રોફ્લોરિક એસિડ પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે કારણ કે એમાં કયો બંધ જોવા મળે છે? હાઇડ્રોજન બંધ જોવા મળે છે. And HF due to small size and high electronegativity of fluorine, other hydrogen halides which have a bigger size and less electronegativity are gases. એટલે જો HCl, HBr બધા વાયુ છે, ભલે આપણે લેબમાં લિક્વિડના ફોર્મમાં આલે છે પણ જે ઓરિજિનલ ફોર્મ છે એ HF એક જ લિક્વિડ છે, બાકીના HCl, HBr, HI બધા ગેસ છે. ખ્યાલ આવ્યો? કેમ કે એમની પાસે હાઇડ્રોજન બોન્ડ બનતો નથી એટલે ખાલી HF એક જ લિક્વિડ ફોર્મમાં છે, બાકીના ગેસ છે અને એ ગેસ આપણને પાણીમાં ડિઝોલ્વ કરીને આપેલો હોય છે.
એટલે આપણે લેબમાં જોઈએ કે HClની બોટલ પડી છે લિક્વિડ, પણ લિક્વિડ ખરેખર પાણીમાં ઓગાળેલો HCl છે, એટલા માટે ખ્યાલ આવી ગયો. એટલે બધા એસિડમાં જે હેલોજનના એસિડ છે એમાં કયો એક જ લિક્વિડ ફોર્મમાં છે? HF એક જ. પછી ચલો રિએક્ટિવિટી ટુવર્ડ્સ હાઇડ્રોજન. They all react with hydrogen to give hydrogen halides, but affinity for hydrogen decrease from fluorine to બધા હાઇડ્રોજન હેલાઇડ બનાવશે, પરંતુ ઉપરથી નીચે તરફ જતાં એની આકર્ષણ ઘટી જશે, એટલે હાઇડ્રોજન હેલાઇડ બનાવવાની ક્ષમતા ઘટી જશે. ફ્રોમ ફ્લોરિન ટુ આયોડિન, હાઇડ્રોજન હેલાઇડ ડિસોલ્વ ઇન વોટર ટુ ફોર્મ હાઇડ્રોહેલિક એસિડ. એટલે ના કીધું કે તમને આપ્યું હોય બોટલ લેબમાં, પણ ખરેખર એ ગેસ ડિઝોલ્વ કરેલો હોય, ખ્યાલ આવે? કેમ કે એ બધા હાઈલી સોલ્યુબલ છે વોટરમાં, એટલા માટે. ખરેખર એ પ્યોર HCl ના હોય, પણ પાણી સાથેનો HCl હોય. ધ એસિડ સ્ટ્રેન્થ ઓફ ધીસ એસિડ વેરીઝ ઇન ધ ઓર્ડર. ચલો સ્ટ્રેન્થ જે છે, પ્રબળતા કહીએ આપણે, કે આ બધામાં સૌથી, ચલો એસિડની પ્રબળતા એટલે શું? હા, તો આમાં તો ફ્લોરિન તો એટ્રેક્ટ કરે છે, એટલે જલ્દી H+ નહીં આવે, એટલે સૌથી વીક એસિડ કહેવાય તો HF કહેવાય. ખ્યાલ આવે? એસિડિક સ્ટ્રેન્થ સૌથી વીક કોની છે? HFની. સો HF ઇઝ લેસ દેન HCl લેસ દેન HBr લેસ દેન HI, એટલે સૌથી સ્ટ્રોંગ. ચલો આ પણ એક MCQ થયો કે 4 એસિડ આપ્યા હોય, એમાં સૌથી સ્ટ્રોંગ એસિડ કયો? તો HI આવે, અને સૌથી વીક એસિડ કહેવાય HF આવે. તો વીક એસિડ કહે તો HF આવે, અને સ્ટ્રોંગ એસિડ કહે તો HI આવે. હવે બીજું શું કહે છે? The stability of these halides decrease down to the group due to the decrease in HX bond dissociation enthalpy. હવે જો બોન્ડ ડિસોસિએશન એન્થાલ્પી સૌથી વધારે HFની છે અને સૌથી ઓછી HI, એટલે તો સ્ટ્રોંગ એસિડ છે, જલ્દી H+ આપે ને. જો વિઘટન એન્થાલ્પી ઓછી હોય તો જલ્દી H+ આપે ને. ચાલો પછી છે રિએક્ટિવિટી ટુવર્ડ્સ oxygen. Halogen forms many oxides and oxygen, but most of them are unstable. મોટાભાગે ઓક્સાઇડ બનાવશે, પણ બધા અસ્થાયી હોય છે. ફ્લોરિન ફોર્મ્સ ધ OF2 and O2F2, and how only OF2 is thermally stable, એટલે કે OF2 એક જ સ્થિર છે, બાકીના અસ્થાયી છે. These oxides are essentially oxygen fluorides because of the higher ઇલેક્ટ્રોનેગેટિવિટી ઓફ ફ્લોરિન ધેન ઓક્સિજન. એટલે આ ખાલી એટલા માટે કે ફ્લોરિનની વધારે વિદ્યુત ઋણતા છે, એટલે બની શકે છે, બાકી એના ઓક્સાઇડ સ્થાયી હોતા નથી. બોથ આર સ્ટ્રોંગ ફ્લોરિનેટિંગ એજન્ટ્સ, એટલે OF2 અને O2F2 બંને ફ્લોરિનેટિંગ એજન્ટ છે. O2F2 ઓક્સિડાઇઝ પ્લુટોનિયમ PuF6 બનાવશે, and reaction used in removing plutonium as PuF6 from the spent nuclear fuel. એટલે આપણે જે ન્યુક્લિયર ફ્યુઅલ છે એનું સંવર્ધન કરવા માટે પ્લુટોનિયમ, નેપ્ચ્યુનિયમ, યુરેનિયમ, તો એમાં શું બનાવશે? PuF6 બનાવશે. ક્લોરિન, બ્રોમિન એન્ડ આયોડિન ફોર્મ્સ ધ ઓક્સાઇડ્સ ઇન વિચ ધ ઓક્સિડેશન સ્ટેટ ઓફ ધ હેલોજન રેન્જીસ બિટવીન +1 to +7. એટલે જે ફ્લોરિન અને ક્લોરિનના આયોડિન બનાવશે એમાં પ્લસ ઓક્સિડેશન સ્ટેટ જોવા મળશે, જેમ કે Cl2O7, Cl2O5, Cl2O3, પછી એવી રીતે Br2O3, Br2O5, બરાબર, બધા બનાવશે, પણ બધા પ્લસવાળા, કેમ કે ઓક્સિજન માઇનસ તો હેલોજન પ્લસ. A combination of kinetic stability of oxide formed by halogen I greater than Cl greater than Br. Higher stability of oxides formed by halogens. Higher stability of oxide of iodine is due to the greater polarizability, એટલે કે ધ્રુવીભવન ક્ષમતા છે એની, ધ્રુવીયતા, ધ્રુવીકરણ કરી શકે છે આયોડિન, એટલા માટે. ધ હાયર સ્ટેબિલિટી ઓફ ઓક્સાઇડ ઓફ આયોડિન, એટલે આયોડિનના ઓક્સાઇડ વધારે સ્થિર હોય છે. કારણ શું છે? કારણ કે ધ્રુવીભવનીય ક્ષમતા ઓફ બોન્ડ બિટવીન આયોડિન એન્ડ ઓક્સિજન, એટલે એમનો જે બંધની અંદર જે
એનું ધ્રુવીભવન થશે, પ્લસ માઇનસ બનશે. શું બનશે? એટલે સ્થિર બની જાય છે એમ. એટલે તમને પૂછે કે આ ચલો આ 4 4ના ઓક્સો એસિડ છે, એમાં કોના ઓક્સો એસિડ સ્થિર છે? તો આયોડિનના, કેમ કે એની અંદર પોલારાઇઝેબિલિટી છે, ધ્રુવીભવનીયતા, એવું છે ને. પછી બીજું જો, મલ્ટિપલ બોન્ડ ફોર્મેશન. ઇન કેસ ઓફ ક્લોરીન, મલ્ટિપલ બોન્ડ ફોર્મેશન બિટવીન ક્લોરીન એન્ડ ઓક્સિજન ટેક પ્લેસ ડ્યુ ટુ ધ અવેલેબિલિટી ઓફ ડી ઓર્બિટલ. એટલે ક્લોરીનના ઓક્સિજનનો ઓક્સાઇડ બનશે, એમાં દ્વિબંધ પણ રચાય છે. કેમ કે એની પાસે કઈ કક્ષકો છે? ડી કક્ષકો છે. ધીસ લીડ્સ ટુ ઇન્ક્રીઝ ઇન સ્ટેબિલિટી. બ્રોમિન લેક્સ બોથ ધ કેરેક્ટરિસ્ટિક, હેન્સ સ્ટેબિલિટી ઓફ ઓક્સાઇડ ઓફ બ્રોમિન ઇઝ લીસ્ટ. એટલે ચલો આ બધાના ઓક્સાઇડમાં સૌથી ઓછા સ્થાયી કોના છે? બ્રોમિનના છે. ધ હાયર ઓક્સાઇડ ઓફ હેલોજન ટેન્ડ ટુ બી મોર સ્ટેબલ ધેન ધ લોઅર વન્સ. એટલે જેમ ઓક્સિજન વધતા જાય ને, જેમ કે Cl2O7 એ વધારે સ્થાયી હોય, પણ Cl2O3, Cl2O5 જેમ ઓક્સાઇડ વધતા જશે એમ સ્થિરતા પણ વધતી જશે. ક્લોરીન ઓક્સાઇડ કયા કયા છે જુઓ? Cl2O, ClO2, Cl2O6, Cl2O7 આર હાયર રિએક્ટિવ ઓક્સિડાઇઝિંગ એજન્ટ. પ્રબળ ઓક્સિડેશન કરતા છે, ટેન ટુ એક્સપ્લોડ, વિસ્ફોટક પ્રક્રિયા કરી શકે છે. એન્ડ ClO2 ઇઝ યુઝ એઝ અ બ્લીચિંગ એજન્ટ એન્ડ ફોર પલ્પ એન્ડ પેપર, ટેક્સટાઇલ એન્ડ વોટર ટ્રીટમેન્ટ. આ પૂછી શકાય કે નીચે આપેલ કયો ક્લોરીનનો ઓક્સાઇડ એ બ્લીચિંગ એજન્ટ છે? તો ClO2 આવશે. યાદ રાખજો, આ પૂછી શકાય MCQમાં. ધ બ્રોમિન ઓક્સાઇડ BrO2O, BrO2, BrO3 આર ધ લીસ્ટ સ્ટેબલ હેલોજન ઓક્સાઇડ્સ and exist only at a low temperature. They are very powerful oxidizing agent. Iodine, એના છે I2O4, I2O5, I2O7 are insoluble solids and decompose on heating. I2O5 is a very good oxidizing agent and is used in the estimation of carbon monoxide. આ પૂછાયેલો ક્વેશ્ચન છે. કાર્બન મોનોક્સાઇડના પૃથ્થકરણમાં એનું પ્રમાણ જાણવા માટે કયા ઓક્સાઇડનો ઉપયોગ થાય છે? તો એનો આન્સર, એના આયોડીમેટ્રી કહેવાય. તમે કોલેજમાં જાઓ ને તો આયોડીમેટ્રી, જેમ તમે અત્યારે રેડોક્સ ટાઇટ્રેશન કરો છો ને એવું આયોડીમેટ્રી ટાઇટ્રેશન આવે છે, કે MSc લેવલમાં આવે છે. અત્યારે તો કદાચ BScમાં આવી ગયું હશે. તો કોનું પ્રમાણ જાણવા માટે? કાર્બન મોનોક્સાઇડ, એનું એસ્ટિમેશન એટલે પૃથ્થકરણ કરવા માટે. બરાબર. I2O5 યાદ રાખજો. શું યાદ રાખવાનું? હા. અને ઉપર જો ક્લોરીનનો કયો હતો? ClO2. હા. Reactivity towards metals. Halogen are react with metals to form metal halides. ધાતુ હેલાઇડ બનાવશે. An example, bromine react with magnesium to give magnesium bromide. ચાલો, એટલે ઇક્વેશન નંબર 124. Mg solid plus Br2 liquid gives MgBr2 solid. Magnesium dibromine, magnesium bromide, magnesium bromide. ચાલો પછી આગળ જુઓ. The ionic character of halide decrease in the order of MF is greater than MCl, greater than MBr, greater than Mi, where M is the monovalent metal. ધાતુ તરીકે, એટલે ધાતુના હેલાઇડનું આયનિક ગુણ કોનો સૌથી વધારે છે? ફ્લોરાઇડ્સનો. પછી આયોડાઇડનો સૌથી ઓછો. If a metal exhibit more than one oxidation state, the halide is higher oxidation state will be more covalent than one of lower oxidation state. એટલે જે ઊંચી ઓક્સિડેશન અવસ્થા હોય એ વધારે સહસંયોજક હશે, અને જે ઓછી ઓક્સિડેશન અવસ્થાવાળા હશે એ ઓછા સહસંયોજક હશે, આયોનિક હશે. જેમ કે SnCl4, PbCl4, SbCl5, UF6 આર મોર કોવેલેન્ટ, એટલે વધારે સહસંયોજક સંયોજનો છે. ઇઝ અ હાયર large size halogen, and are more covalent than SnCl2, PbCl2, SbCl3. આ બધા આયોનિક હોય, અને ઉપર હાયર સ્ટેટવાળા કોવેલેન્ટ એટલે સહસંયોજક સંયોજનો હોય.
રિએક્ટિવિટી હેલોજન ટુવર્ડ્સ ધ અધર હેલોજન્સ આ પૂછાય છે, એને ઇન્ટર હેલોજન કહેવાય. શું કહેવાય? તો એક હેલોજન બીજા હેલોજન સાથે જોડાય અને જે સંયોજન બનાવે એને આંતર હેલોજન કહેવાય. એક હેલોજન બીજા હેલોજન સાથે કોમ્બિનેશન થાય અને જે બને એને શું કહેવાય? આંતર હેલોજન, ઇન્ટર હેલોજન કહેવાય. The halogen combine amongst themselves to form the number of compounds known as interhalogens like XX dash, XX dash 3, XX dash 5, XX dash 7, where X is a large size, મોટા કદનો, અને X dash is a smaller size. ચલો એના ઉપરથી 7.6 આપી છે. ફ્લોરિન એક્ઝિબિટ -1 where other halogen +1 +3 +5 +7. તો એનું કારણ છે ફ્લોરિન ઇઝ ધ મોસ્ટ ઇલેક્ટ્રોનેગેટિવ એલિમેન્ટ, સૌથી વધુ વિદ્યુત ઋણીય છે. કેન નોટ એક્ઝિબિટ ધ પોઝિટિવ ઓક્સિડેશન સ્ટેટ, એટલે એની ઘન અવસ્થા થઈ શકતી નથી. અધર હેલોજન્સ હેવ d orbitals and fluorine can therefore can expand octet, એટલે બાકીના હેલોજન પાસે ડી કક્ષકો છે એટલે અષ્ટક વિસ્તૃત કરી શકે, જ્યારે ફ્લોરિન પાસે ડી કક્ષકો નથી. એટલા માટે માત્ર ફ્લોરિનની એક જ ઓક્સિડેશન સ્ટેટ -1 છે, બાકીનાની +1 +3 +5 +7 જોવા મળે છે. કન્સિડર ધ પેરામીટર સચ બોન્ડ ડિસોસિએશન એન્થાલ્પી, ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી, હાઇડ્રેશન એન્થાલ્પી, કમ્પેર ધ ઓક્સિડાઇઝિંગ પાવર ઓફ ફ્લોરિન એન્ડ ક્લોરિન. એ તો આપણે આગળ જોયું કે ફ્લોરિન એ સ્ટ્રોંગ ઓક્સિડાઇઝિંગ છે, એની નેગેટિવિટી વધારે છે, પોટેન્શિયલ બી વધારે છે. એ પેરામીટર્સ લખવાના છે. બીજું છે ગીવ 2 એક્ઝામ્પલ ટુ શો એનોલોમસ બિહેવિયર ઓફ ફ્લોરિન. તો ફ્લોરિનની જુદાપણું કઈ રીતે છે? તો એ ફક્ત શું બનાવે છે? તો એક જ ઓક્સો એસિડ બનાવે છે એવું કહી શકાય. પછી એના બે જ ઓક્સાઇડ્સ છે, એમાં એક જ ઓક્સાઇડ વધારે સ્થિર છે OF2, બાકીના છે. પછી HF છે લિક્વિડ સ્ટેટમાં છે, બાકીના HCl HBr. હા, એ બધું એનાલોમસ તમને જે એમાંથી દેખાય યોગ્ય એ લખવાના છે. કઈ રીતે જુદું પડે છે? સી ઇઝ અ ગ્રેટેસ્ટ સોર્સ ઓફ સમ હેલોજન કમેન્ટ, એટલે આપણે આગળ જોયું હતું ને કે દરિયાઈ વનસ્પતિ ને આગળ શરૂઆતમાં એનું પ્રાપ્તિ સ્થાન જોયું હતું કે કઈ જગ્યાએથી મળી આવે છે. જો પેજ નંબર 197, તો કયા કયા ફોર્મમાં ક્યાંથી મળી આવે છે એમાંથી લખવાનું છે કે દરિયાઈ વનસ્પતિમાંથી આયોડિન મળે છે, દરિયાઈ લીલ ને એ બધું લખવાનું છે આમાં. અકરન્સ એટલે ક્યાંથી પ્રાપ્ત થાય છે. હવે મીઠું તો દરિયાના પાણીમાં હોય જ, NaClના ફોર્મમાં 0.2% કેવું કંઈક હતું ને. હા રીજો, હા. સોડિયમ આયોડાઇડ 0.5% આયોડાઇડ ઇન ચીલી સોલ્ટપીટર. પછી 2.5% બાય માસ ક્લોરિન. સોડિયમ ક્લોરાઇડ કેટલા ટકા હોય દરિયાના પાણીમાં? 2.5% હોય, 2.5%. બરાબર. ચલો ઓકે. એટલે આપણે આજે ખાલી અહીંયા કાલે આપણે એમાં ક્લોરિનથી સ્ટાર્ટ કરીશું. આજે આપણે ચેપ્ટર નંબર 5 ફિનિશ કરવાનો ટ્રાય કરીએ. પહેલાં હું તમને આખું સમજાવી જ દઈશ, બરાબર? થઈ જશે લગભગ તો 10-20 મિનિટની જરૂર છે મારે. 10 મિનિટમાં ફિનિશ થઈ જશે. જો કાલ તો આપણે છેલ્લે સમજાવ્યું હતું તમને કે ભાઈ ઇલેક્ટ્રોફોરેસિસ શું છે. તો ખાલી ચાર્જ નક્કી કરવા, એમાં યુ આકારની નળી લેવાની, એમાં કોલોઇડ ભરી દેવાનું. જો નેગેટિવ હશે તો એનોડ ઉપર જશે, પોઝિટિવ હશે તો એમાં બીજું કશું લખવાનું છે. એ સાધનનું નામ છે ઇલેક્ટ્રોફોરેસિસ. એ સાધનને જ ઇલેક્ટ્રોફોરેસિસ તરીકે ઓળખવામાં આવે છે. ચલો, પણ એમાં છેલ્લો જે પોઈન્ટ છે કોએગ્યુલેશન અથવા પ્રેસિપિટેશન, એ તમને મેં કાલે સમજાવ્યું હતું કે આખી પેપ્ટાઇઝેશનથી કેવી ઘટના છે ઓપોઝિટ. અને એમાં ખાસ જે છેલ્લો હાર્ડી અને શુદ્ધ. હવે ચલો મારે કોઈનું સ્કંદન કરવું છે કોએગ્યુલેશન, તો 2 રૂલ આપ્યા છે. પહેલો રૂલ એવો છે કે જેનું સ્કંદન કરવું છે જે કલીલનું કોલોઇડનું, આપણે સ્કંદન કોએગ્યુલેશન કોનું કરવાનું? કોલોઇડનું. હવે કોલોઇડનો ચાર્જ હોય કાં તો પોઝિટિવ કાં તો એના માટે કોણ કોએગ્યુલેટિંગ એજન્ટ છે? સ્કંદન કરતા કોણ છે? તો જે કોલોઇડનો ચાર્જ હોય એનાથી ઓપોઝિટ ચાર્જ હોવો, બસ. એટલે ન્યુટ્રલાઇઝેશન થઈ જાય. આ પહેલો રૂલ કે સ્કંદન કરવા માટે સ્કંદન કરતાનું વીજભાર વિરુદ્ધ હોવો જોઈએ કલીલ કરતાં.
અને બીજું એની સ્કંદન શક્તિ. ધારો કે ચલો મારે Na+નું સ્કંદન કરવું છે કોએગ્યુલેશન. મારી પાસે 3 નેગેટિવ આયન છે, Cl-, SO4 - અને PO4 3-. ચલો મારે સોડિયમ પ્લસને કોએગ્યુલેટ કરવા માટે 3 આયન છે મારી પાસે. Na+ને મારે અવક્ષેપિત કરવો છે, બરાબર, સ્કંદન કરવું છે. તો Cl-, SO4 - PO4 3-. કોણ વધારે પાવરફુલ? તમે જુઓ કે PO4 3- છે, એક PO4 3 સોડિયમને સ્કંદિત કરી શકશે. એટલે પાવર શું આવશે? PO4 3- ઇઝ ગ્રેટર દેન SO4 2- ગ્રેટર દેન Cl-. પછી ચલો મારી પાસે નેગેટિવ છે Cl- અને મારી પાસે 3 પોઝિટિવ આયન છે, Na+, Ba+2, Al+3. તો એનો પાવર, હા, Al+3 ગ્રેટર દેન Ba+2 ગ્રેટર દેન Na+, કારણ કે એક એલ્યુમિનિયમ 3 Clનું સ્કંદન સોલ્યુશનમાંથી ખેંચી શકશે. બસ આ 2 રૂલ લખવાના છે કે કોએગ્યુલેટિંગ પાવરનો ઓર્ડર લખવાનો છે, નેગેટિવ માટે પોઝિટિવનો ઓર્ડર અને પોઝિટિવ માટે નેગેટિવ. બસ. અને કોણ સ્કંદન કરી શકે? કે જે વીજભાર હોય કલીલનો એનાથી, હા, બસ આ 2 રૂલ છે જેને આપણે હાર્ડી અને સુલ્ઝ રૂલ કહીએ છીએ. ગઈ વખતે બોર્ડની પરીક્ષામાં 1-2 વર્ષ પહેલાં પૂછેલું છે. તો આપણે ફટાફટ એનું રીડિંગ કરી લઈએ. વોટ ઇઝ કોએગ્યુલેશન, ઓર એનું બીજું નામ શું છે? પ્રેસિપિટેશન, અવક્ષેપણ અથવા સ્કંદન. ધ સ્ટેબિલિટી ઓફ લાયોફોબિક સોલ ઇઝ ડ્યુ ટુ ધ પ્રેઝન્સ ઓફ ચાર્જ ઓન કોલોઇડ પાર્ટિકલ. જે પ્રવાહી લાયોફોબિક કલીલ છે એ એની અંદર રહેલા વીજભારને કારણે સ્થાયી રહેલા છે. આપણે જોયું હતું ને કાલે કે પોટેન્શિયલ તો હોવો જ જોઈએ ને, જીટા પોટેન્શિયલ ને એ જે પોટેન્શિયલ છે એને લીધે એકબીજાથી દૂર રહે છે, એટલે સ્ટેબલ છે, સ્થાયી છે કલીલો. હવે શું કહે, તો આપણે શું કરવું પડે? એ ચાર્જને શું કરવો પડે? ન્યુટ્રલાઇઝ, તટસ્થીકરણ કરો, એટલે પાછા કલીલ ભેગા થઈ જશે અને અવક્ષેપ થઈ જશે. બસ. તો અહીંયા શું કહે, જુઓ, if somehow કોઈ પણ રીતે the charge is removed, the particle will come near to each other and form aggregate and settle down under the force of gravity. એટલે જો તમે એનું કોઈ પણ રીતે એનું વીજભારને દૂર કરી દો તો એકબીજાની નજીક આવશે, અવક્ષેપણ થશે અને ગુરુત્વાકર્ષણ હેઠળ નીચે બેસી જશે. The process of settling of colloid particle is called coagulation or precipitation of solution. એટલે કલીલ કણોનું નીચે બેસી જવું, અવક્ષેપણ થવું એને સ્કંદન તરીકે ઓળખવામાં આવે છે. એ વ્યાખ્યા લખો એટલે 1 માર્ક મળી જ જાય તમને. વ્યાખ્યાનો 1 માર્ક, બીજું કશું ના લખ્યું હોય તમે ખાલી ડેફિનેશન લખો ને તો પરીક્ષામાં તમને 1 માર્ક પૂરો આપવો પડે. The coagulation of lyophobic sol can be carried out in the following ways. First, ચલો આ ચાર્જ આપણે કાઢવો હોય તો કેટલી રીતે કાઢી શકીએ? તો પહેલું છે ઇલેક્ટ્રોફોરેસિસ. તમે એવું અંદર નાખી દો આ પર યુ આકારની નળીમાં અને કરંટ આપો એટલે ન્યુટ્રલાઇઝેશન થાય ને, પ્લસ માઇનસ થઈ જાય, માઇનસ એટલે જો શું કહે છે? ઇલેક્ટ્રોફોરેસિસ. The colloid particle moves towards the oppositely charged electrode, get discharged and precipitate. અહીંયા જઈને અવક્ષેપણ થશે એનું. શું થશે? ડિસ્ચાર્જ થઈ જાય ને, પ્લસ માઇનસ જઈને શું થઈ જાય? ડિસ્ચાર્જ અને અવક્ષેપણ થઈ જાય. By the mixing two oppositely charged sol, બે વિરુદ્ધ વીજભારવાળા કલીલને ભેગા કરવાથી પણ આવું થઈ શકે. Oppositely charged sol when mixed in a almost equal proportion, સમાન પ્રમાણમાં ભેગા કરીએ, neutralize their ચાર્જ, એમના વીજભારને તટસ્થ કરશે, એન્ડ ગેટ પાર્શિયલી ઓર કમ્પ્લીટલી પેસિવિટી, એટલે સંપૂર્ણ અથવા આંશિક અવક્ષેપણ થશે. મિક્સિંગ ઓફ હાઇડ્રેટેડ ફેરિક ઓક્સાઇડ એન્ડ આર્સેનિયસ સલ્ફાઇડ, હવે એક ઉદાહરણ આપ્યું છે, બરાબર. bearing them in a precipitate forms, they type of coagulation is called the mutual coagulation. એનું શું નામ આપીશ ગુજરાતીમાં? પારસ્પરિક સ્કંદન કહેવાય એને, મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ, મ્યુચ્યુઅલ પ્રેસિપિટેશન, મ્યુચ્યુઅલ કોએગ્યુલેશન, બધું મ્યુચ્યુઅલ હોવું જોઈએ. અને રોકાણ બી મ્યુચ્યુઅલ ફંડમાં કરવું જોઈએ, બરાબર છે. ચાલો, બાય બોઇલિંગ, વેન એ સોલ ઇઝ બોઇલ, તમે ગરમ કરો એટલે તોય એવું થાય, તોય અવક્ષેપણ થઈ જાય. જેમ કે ઈંડું છે, ગરમ કરો તો ઓમલેટ બની જાય છે કે નહીં? તો એ શું થયું?
કોએગ્યુલેશન થયું. એક એ છે કોલોઇડ જ છે, પણ જેવું નાખો તો પહેલાંમાં ગરમ થાય એટલે કેવું થઈ જાય છે, બરાબર છે, રોટલી જેવું થઈ જાય, ઓલું શું કહેવાય, ઢોંસા જેવું થઈ જાય, બરાબર છે. ઘણા પિક્ચરોમાં બતાવે છે ને. તો અહીંયા બોઇલિંગ, સોલ ઇઝ બોઇલ્ડ, એબ્સોર્બ ધ લેયર, ડિસ્ટર્બ, એનું જે ઉપર સ્તરો હશે એ ડિસ્ટર્બ થઈ જશે, ઇન્ક્રીઝ ધ કોલાઇઝન, અથડામણ વધશે, વેન મોલિક્યુલ ઇઝ ડિસ્પર્શન મીડિયમ, ધીસ રિડ્યુસ ધ ચાર્જ ઓન ધ પાર્ટિકલ, એટલે એમના ઉપરનો વીજભાર ઘટી જશે અને અલ્ટિમેટલી લીડ ટુ સેટલ ડાઉન એન્ડ ફોર્મ પ્રેસિપિટેટ, એટલે અવક્ષેપણ થશે. ચાલો, એટલે ગરમ કરવાથી પણ આવું થઈ શકે છે. પછી બાય પરસિસ્ટન્ટ ડાયાલિસિસ, એટલે વારે ઘડી ડાયાલિસિસ કરો પછી લોહી બગડી જાય કે ના બગડી જાય, એટલે એવું કહે છે તમે ઓન પ્રોલોંગ ડાયાલિસિસ ટ્રેસ ઓફ ધ ઇલેક્ટ્રોલાઇટ પ્રેઝન્ટ ઇન સોલ આર રિમૂવ, એટલે એની અંદર થોડુંક પણ વિદ્યુત વિભાજ્ય હોય દૂર થઈ જાય, પછી લોહીનું ઓક્સિજન થઈ જાય, ગઠ્ઠા થઈ જાય. એટલે માણસ કે આ ડાયાલિસિસથી બહુ તો 7-8 વર્ષ 10 વર્ષ જીવી શકે. વારે ઘડીએ ડાયાલિસિસ કરો એટલે લોહીની અંદર થોડા બી ક્ષાર તો હોવા જોઈએ, એ શું થઈ જશે, જતા રહેશે. એટલે આપણે એવું ના કરવું જોઈએ. બહુ ડાયાલિસિસ કરવાથી પણ આપણે કોએગ્યુલેશન કરી શકીએ છીએ. હવે ઇલેક્ટ્રોલાઇટ, આ જે છે ને ઇલેક્ટ્રોલાઇટ, એનું નામ hardysulz, એમાં hardysulz આવે છે. વેન એક્સેસ ઓફ ઇલેક્ટ્રોલાઇટ્સ એડેડ કોલોઇડ પાર્ટિકલ આર પ્રેસિપિટેટેડ, એટલે આપણે વધારે પડતું વિદ્યુત વિભાજ્ય ઉમેરવાથી પણ સ્કંદન કરી શકીએ છીએ. ધ રીઝન ઓફ ધ કોલોઇડ ઇન્ટરેક્ટ વિથ ધ આયન્સ કેરિંગ ચાર્જ ઓપોઝિટ ટુ ધ પ્રેઝન્ટ ઓન ધેમ સાઇડ, એટલે એ શું કરશે કે વિરુદ્ધ વીજભારવાળા આયનોનું અધિશોષણ કરશે અને પછી સ્કંદન થશે, તટસ્થીકરણ થશે. ધીસ કોઝ ધ ન્યુટ્રલાઇઝેશન લીડિંગ ઓન ધ કોએગ્યુલેશન. The ion responsible for neutralization charge on the particles is called the coagulating ion, એટલે એને સ્કંદન કરતા આયન તરીકે ઓળખવામાં આવે છે. A negative ion cause the precipitation of positively charged sol vice versa, એટલે ધન ભારિત હશે ઋણ ભારિતનું ઋણ ભારિત હશે. In it has been observed that, આ જે છે ને આ જે લખીએ છીએ ને હવે એનું નામ છે hardysulz rule, એ અંડરલાઇન કરજો, મોસ્ટ ટાઈમ પી લખજો. The greater the valence of the flocculating ion added, the greater is the power to cause the precipitation. This is known as a hardysulz rule. એટલે જેટલો સ્કંદન મૂલ્ય વધારે હશે, જેમ કે ચાર્જ +3 +4, તો એ વધારે સ્કંદન કરી શકે ને, ખ્યાલ આવ્યો. And in the coagulation of negative sol, the flocculating power, સ્કંદન મૂલ્ય છે Al+3 greater than Ba+2 greater than Na+. તમે ખાલી આટલું લખો ને તો એ માર્ક આપવો પડે. એ જ રીતે ધ સિમિલારલી ધ કોએગ્યુલેશન ઓફ પોઝિટિવ સોલ, એટલે ધન ભારિત માટે ફ્લોક્યુલેટિંગ પાવર ઇઝ FeCN6 4- is greater than PO4 3- greater than SO4 2- greater than Cl. હવે જો જેટલું વધારે કોએગ્યુલેટિંગ પાવર હોય તો આપણે એનું પ્રમાણ પણ કેવું લેવું પડે, થોડું, બરાબર, કે એટલું બધું પાવરફુલ છે, વધારે નાખવાની જરૂર, એટલે આ સેન્ટેન્સ લખ્યું છે એમણે. The minimum concentration of electrolyte in a millimoles per liter required to cause the precipitation of sol in 2 hours is called the coagulating value. એટલે સ્કંદન મૂલ્ય કોને કહેવાય, તો 2 કલાકનો સમય આપ્યો છે અને કેટલા મિલીમોલ પર લીટર જોઈએ છે એ મૂલ્યને એનું સ્કંદન મૂલ્ય નામ આપ્યું છે. The smaller the quantity needed, the higher will be the coagulating. જેટલું ઓછું પ્રમાણ જોઈએ એનો મતલબ સ્કંદન મૂલ્ય વધારે છે, એવું કહી શકાય. ચાલો, પછી લાયોફિલિકમાં તો કશું જરૂર નહીં, લાયોફોબિક માટે આ બધું કરવું પડે. હવે લાયોફિલિકને સ્કંદન કરવા શું કરવાનું, જેમ કે ગુંદર, સ્ટાર્ચ, જીલેટિન, હવે એનું સ્કંદન કરવા માટે શું કરવું જોઈએ, જુઓ તો એમાં તો ખાલી પાણી જ દૂર કરવું પડે, મીડિયમ કાઢી નાખો માધ્યમ, એટલે ગઠ્ઠો થઈ જાય, ગુંદરનો ગઠ્ઠો થઈ જાય.
એ શું કહે છે? ધેર આર ટુ ફેક્ટર્સ વિચ રિસ્પોન્સિબલ ફોર ધ સ્ટેબિલિટી ઓફ લાયોફિલિક સોલ. લાયોફિલિક સોલની સ્થિરતા માટે બે પરિબળો જવાબદાર છે. ધીસ ફેક્ટર આર ચાર્જ એન્ડ સોલ્વેશન ઓફ કોલોઇડ પાર્ટિકલ. એટલે વીજભાર એની ઉપરનો અને શું છે? દ્રાવક યોજન છે ને. એન્ડ વેન ધીસ ટુ ફેક્ટર રિમૂવ, આપણે આ બે ફેક્ટરને દૂર કરીએ, લાયોફિલિક સોલ કેન બી કોઈ ફર્સ્ટ એડિંગ બાય ઇલેક્ટ્રોલાઇટ, એટલે વિદ્યુત વિભાજ્ય ઉમેરીએ અથવા બાય એડિંગ સુટેબલ સોલ્વેન્ટ, યોગ્ય દ્રાવક ઉમેરીએ, સચ આલ્કોહોલ, એસિટોન એડેડ ટુ ધ હાઇડ્રોફિલિક સોલ. એટલે તમે એમાં આલ્કોહોલ કે આ નાખો એટલે તરત એનું સ્કંદન પાણીની જગ્યાએ બીજું કંઈક ઉમેરી દેવાનું અંદર, તો ગઠ્ઠા થઈ જાય. તમે આલ્કોહોલ નાખો ગુંદરમાં તો ગુંદરના ગઠ્ઠા થઈ જાય. બરાબર? એટલે the dehydration of dispersed phase occurs under these conditions. Small quantity of electrolyte can be bring about, કોઈ તમે ગુંદરમાં મીઠું નાખી દો એટલે એ સ્કંદન થઈ જાય, ગઠ્ઠો થઈ જાય. ચલો પછી પ્રોટેક્શન ઓફ કોલોઇડ. તો આપણે કોલોઇડને પ્રોટેક્ટ કરવા શું કરવું જોઈએ? તો આ બધા પરિબળોથી બચાવવું જોઈએ. જે આ બધા વાત કરી, ગરમ ના થઈ જાય, આ ના થઈ જાય, એનાથી એને શું કરવું જોઈએ? બચાવવું જોઈએ. The lyophilic soil are more stable than lyophobic soil. એટલે પ્રવાહી સ્નેહી લાયોફિલિક વધારે સ્થિર છે. This is due to the fact that lyophilic colloid are extremely solvated and colloid particles are covered by the sheath of the liquid in which they are dispersed. Lyophilic colloid have a unique property of protecting lyophobic colloids. When a lyophilic soil is added to lyophobic soil, the lyophilic particles forms a layer around the lyophobic particles and thus protect the later for electrolytes. એટલે આ વસ્તુ છે, લાયોફોબિકમાં લાયોફિલિક એડ કરી દો એટલે સ્થિર બનાવી દેશે, એક લેયર બનાવી દેશે. ખ્યાલ આવ્યો? એન્ડ લાયોફિલિક કોલોઇડ્સ યુઝ ફોર ધ પર્પઝ આર કોલ્ડ ધ પ્રોટેક્ટિવ કોલોઇડ્સ. એટલે એનો મતલબ આ બધી દવાઓમાં આવું ગુંદર ને એવું સ્ટાર્ચ ને એવું નાખતા હશે આ લોકો, તો જ દવાઓ સ્થિર બનતી, અંદર સ્ટાર્ચનો પાવડર નાખતા હશે આ લોકો, કેમ કે એની અંદર એ સ્ટેબિલિટી વધારે છે. હવે આપણું છેલ્લી 5 જ 10 જ મિનિટ હું ફટાફટ સમજાવી દઉં એટલે આજે ચેપ્ટર ફિનિશ થઈ જાય. બરાબર? ખાલી 5 મિનિટ મારે જોઈએ છે, 52 મિનિટ થઈ છે કે કાલે રાખવું છે? બોલો, ચલાવી દઈએ. ચાલો તો જુઓ, કારણ કે પછી શું છે, હવે એકદમ સિમ્પલ ક્વેશ્ચન છે. ઇમલ્શન અથવા એને પાયસ કહીએ છીએ. હવે જો અહીં ધ્યાન આપજો. પહેલું પાયસ એટલે શું? તો પ્રવાહી વત્તા પ્રવાહી એટલે કે લિક્વિડ પ્લસ લિક્વિડ, એટલે કે મીડિયમ, માધ્યમ અને કલા. ડિસ્પર્સન, મીડિયમ એન્ડ ડિસ્પર્સન બે બોથ આર લિક્વિડ. એને શું કહેવાય? ખબર પડી ગઈ? હવે એના બે ટાઈપ છે, વોટર ઓબ્લિક ઓઇલ, ઓઇલ ઓબ્લિક વોટર. હવે જો પાણી, આમાં જે ઓઇલ નીચે હોય ને એનું તપેલું ભરી દેવાનું તમારે, એટલે આ ઓઇલ વધારે લેવાનું અને પાણી ઉપર લેવાનું. પાણી એટલે કહેવાય શું? તેલમાં પાણી બોલાય. પાણી ઓબ્લિક તેલ, પાણી ઓબ્લિક તેલ પણ બોલાય શું? તેલમાં પાણી, કારણ કે તેલ વધારે છે. ચાલો એ રીતે અહીંયા પાણીનું તપેલું ભરી દેવાનું, પાણી વધારે છે અને ઓઇલ ઓછું છે, તો આને બોલાય શું? પાણીમાં તેલ. એટલે પાણી ઓબ્લિક તેલ ઓબ્લિક પાણી છે તો પાણીમાં તેલ બોલાય. પાણી વધારે તેલ. હવે એના એક્ઝામ્પલ, ચલો પાણી વધારે હોય એવા એક્ઝામ્પલ છાશ છે, પછી એટલે બટર મિલ્ક કહીએ આપણે, અને ઓઇલ વધારે હોય એવા એક્ઝામ્પલ કેવા? તો કે કોલ્ડ ક્રીમ છે, મોઇશ્ચરાઇઝિંગ ક્રીમ્સ છે. તો આ બધામાં શું હોય? ઓઇલ વધારે હોય. આને એક્ઝામ્પલ પૂછાય છે. પછી પહેલાં તો ડેફિનેશન આપવાની કે ઇમલ્શન કોને કહેવાય? તો કે માધ્યમ ને કલા બંને પ્રવાહી હોય એટલે પ્રવાહીનું પ્રવાહીમાં નિક્ષેપણ, એને શું કહેવાય? પછી એના બે પ્રકાર છે, ટાઈપ્સ, પ્રકારો. તો આ રીતે દોરી દેવાનું, એના એક્ઝામ્પલ આપી દઈએ, ફિનિશ, પતી ગયું. એક્ઝામ્પલ આપી દઈએ તો જો અંદર એક્ઝામ્પલ આપે છે. એન્ડ ફર્સ્ટ સિસ્ટમ એટલે કયું? ઓઇલ ઓબ્લિક
વોટર આ સિસ્ટમ આલી છે. તો એમાં વોટર એક્ટ એઝ અ મીડિયમ, આ મીડિયમ થઈ ગયું ને, વધારે હોય માધ્યમ કહેવાય કે નહીં. એન્ડ ટાઈપ ઓફ ઇમલ્શન મિલ્ક એન્ડ વેનિશિંગ ક્રીમ, એટલે આનું દૂધ એટલે કે મિલ્ક અને વેનિશિંગ ક્રીમ ગુજરાતીમાં એવું જ લખ્યું છે વેનિશિંગ ક્રીમ. આ પૂછાય પરીક્ષામાં કે ઓઇલ ઓબ્લિક વોટરનો એક્ઝામ્પલ આપો, બરાબર. એટલે એમાં પાણી વધારે ને ઓઇલ ઓછું. એન્ડ ઇન મિલ્ક લિક્વિડ ઇઝ અ ડિસ્પર્સ, ફેટ ડિસ્પર્સ થયેલું હોય. ઇન સેકન્ડ સિસ્ટમ એક્સ એઝ અ ડિસ્પર્સન મીડિયમ. કોમન એક્ઝામ્પલ બટર એન્ડ ક્રીમ, એટલે માખણ અને ક્રીમ, બટર ક્રીમ, બરાબર. ઇમલ્શન ઓફ ઓઇલ ઇન વોટર આર અનસ્ટેબલ. ચલો, ઓઇલ ઇન વોટર, ઓઇલ ઇન વોટર એટલે આ રહ્યું હે ને, આ અનસ્ટેબલ છે. ઓઇલ બહુ ઓછું હોય એ અનસ્ટેબલ બને, ધૂંધળું બની જાય, બરાબર. અસ્થાયી છે. દે સેપરેટ ઇન્ટુ 2 લેયર્સ સ્ટેન્ડિંગ. ફોર સ્ટેબિલાઇઝેશન ઇમલ્શન એ થર્ડ કમ્પોનન્ટ ઇમલ્જીફાઈંગ એજન્ટ ઉમેરવો પડે. ઇમલ્જીકરણ કારક કહેવાય. ધ ઇમલ્જીફાઈંગ એજન્ટ એમાં શું હોઈ શકે? ડિટર્જન્ટ હોઈ શકે, વગેરે હોઈ શકે. આલ્કોહોલ લખ્યું છે ને. તો અહીંયા ઇમલ્જીફાઈંગ એજન્ટ ઓઇલ ઓબ્લિક વોટર ઇમલ્શન આર પ્રોટીન્સ. ચલો, આના માટે ઇમલ્જીફાયર કોણ છે? આના માટે ઇમલ્જીકારક કોણ છે? પ્રોટીન છે, પછી ગુંદર છે, સાબુ છે ને, સાબુ. ચલો, આ બાજુ હેવી મેટલ સોલ્ટ ઓફ ફેટી એસિડ, ફેટી એસિડ ના ધાતુ ક્ષાર, આલ્કોહોલ, મેસ કહેવાય ને. હા, ડીપ કાજલ, દીવાનો કાજલ કાઠિયાવાડી બનાવે એ તો કાજલ બહુ લગાડે, બરાબર. ચલો, ઓકે. હવે એને ઇમલ્શનને છૂટું પાડવા શું કરવું જોઈએ? તો ડાયલ્યુટ વિથ અમાઉન્ટ ઓફ ડિસ્પર્સન મીડિયમ. ઓન અધર હેન્ડ ધ ડિસ્પર્સન લિક્વિડ વેર મિક્સ ફોર્મ ધ સેપરેટ લેયર. ડ્રોપલેટ ઓફ ઇમલ્શન ઇન ઇમલ્શન આર ઓફન નેગેટિવલી ચાર્જ એન્ડ કેન બી પ્રેસિપિટેટેડ. એટલે આપણે જો વિદ્યુત વિભાજ્ય ઉમેરીએ તો પાછું ઇમલ્શન છૂટું પડી જાય. એન્ડ ધે ઓલ્સો શો બ્રાઉનિયન મુવમેન્ટ, એમાં બ્રાઉનિયન ગતિ, ટિન્ડલ અસર. ઇમલ્શન કેન બી બ્રોકન ઇન્ટુ કન્સ્ટિટ્યુઅન્ટ લિક્વિડ બાય હીટિંગ, ગરમ કરવાથી, ઠંડુ પાડવાથી, ફ્રીઝિંગ અને સેન્ટ્રીફ્યુગેશન. એટલે આમ ગોળ ગોળ ફેરવીએ ને એટલે આમ દૂર ફેંકાય, એને સેન્ટ્રીફ્યુગેશન કહેવાય, બરાબર. કેન્દ્ર ત્યાગી બળ કહેવાય, બરાબર. આપણે આમ ફુદેડી ફેરવતા તો આપણું કેન્દ્ર ત્યાગી બળ આવે કે નહીં, એવું. ચલો, લાસ્ટ આપણી આસપાસ રહેલા કોલોઇડ્સ. તો આપણી આસપાસ કયા કયા કોલોઇડ જોવા મળે છે? છેલ્લી શોર્ટ નોટ, બરાબર. તો પહેલું છે બ્લુ કલર ઓફ સ્કાય. ચલો, મેં નહોતું કીધું કે આકાશનું કાળો રંગ કૃષ્ણ ભગવાન છે એવું કહીએ છીએ આપણે. તો અહીંયા શું કહે છે? ડસ્ટ પાર્ટિકલ અલોંગ વિથ વોટર સસ્પેન્ડેડ ઇન એન્ડ સ્કેટર બ્લુ લાઇટ. એટલે આકાશમાં જે ધૂળના કણો છે એ વાદળી પ્રકાશનું વિખેરણ કરે છે, એટલા માટે આપણને આકાશ કેવા રંગનું દેખાય છે? વાદળી રંગનું દેખાય છે. એન્ડ અવર આઈસ એન્ડ સ્કાય લુક્સ બ્લુ એટ અસ. પછી ફોગ, મિસ્ટ એન્ડ રેઇન, એટલે ધુમ્મસ અને વરસાદ. વેન એ લાર્જ માસ ઓફ એર કન્ટેન ડસ્ટ, એટલે જ્યારે હવામાં બહુ ધૂળ હોય એ સ્કૂલ બિલો ઇટ્સ ડ્યુ પોઈન્ટ, એટલે ભેજ શોષે. ધ મોઇશ્ચર ફ્રોમ ધ એર કન્ડેન્સ એન્ડ સરફેસ ઓફ ધ પાર્ટિકલ ફોર્મિંગ ફાઇન ડ્રોપલેટ્સ. એન્ડ ધીસ ડ્રોપલેટ્સ બીંગ કોલોઇડ ઇન નેચર કન્ટિન્યુ ફ્લોટિંગ ઇન એર એન્ડ ફોર્મ ધ મિસ્ટ ફોગ. એટલે આ રીતે આકાશમાં વાદળ બને, ધૂમ બને, ધુમ્રસ બને. અત્યારે તો શિયાળામાં ખાસ જોવા મળશે, હવે વધારે થશે. ઓન અકાઉન્ટ ઓફ કન્ડેન્સેશન ઇન ધ અપર એટમોસ્ફિયર ધ કોલોઇડ ડ્રોપલેટ્સ ઓફ વોટર ગ્લો બિગર. આકાશમાં મોટા મોટા થતા જશે. એન્ડ દે કમ ડાઉન ઇન રેઇન, એટલે વરસાદના સ્વરૂપે નીચે આવશે. બે વાદળો એ ઓપોઝિટ હોય, પ્લસ માઇનસ, એટલે અથડાય એટલે વીજળી થાય અંદરથી. It is possible cause the artificial rain by throwing the electrified sand spraying on a soil carrying charge opposite.
એટલે પહેલાં તો ભાઈ વાદળનો ચાર્જ માપવો પડે અને એની ઉપર એનાથી વિરુદ્ધ એની ઉપર ઇલેક્ટ્રોફાઇંગ એજન્ટ નાખો તો વરસાદ પડે. એટલે હેલિકોપ્ટરથી કે એનાથી ઉપર એનું નાખવો પડે પાવડર, પણ પહેલાં વાદળનો ચાર્જ તો માપવો પડે ને, પોઝિટિવ છે કે બરાબર છે, એને કૃત્રિમ વરસાદ કહેવાય. પછી ફૂડ આર્ટિકલ્સ, મિલ્ક, બટર, હલવા, આઈસ્ક્રીમ, ફ્રૂટ જ્યુસ આર ઓલ કોલોઇડ્સ ઇન વન ઓર મોર ફોર્મ ઓફ અધર. એટલે આ બધું જે દૂધ, માખણ, હલવો, અંદર હલવો લખ્યું છે, આઈસ્ક્રીમ. પછી બ્લડ, ચલો આપણું બ્લડ એ પણ શું છે, લોહી, કલીલ છે. એન્ડ અબિનોઇડ સબસ્ટન્સ ધ સ્ટેપ્ટિક action of alum and ferric chloride solution is due to coagulation of blood forming a clot when stop further. એટલે આપણે કોઈકનું લોહી વહેતું હોય તો ફેરિક ક્લોરાઇડનું અથવા ફટકડી લગાવે ને, ઓલા કોઈ બ્લેડ વાગી જાય તો ફટકડી ઘસતા હોય છે, એટલે ક્લોટિંગ થઈ જાય. શું થઈ જાય? ક્લોટિંગ થઈ જાય. પછી છે સોઇલ, આપણી જમીન. ફર્ટિલાઇઝ સોઇલ આર કોલોઇડ in nature. In humus act as a protective soil colloid. On account of colloid nature, the soils absorb moisture and nourishing materials. એટલે જમીન પણ ભેજનું શોષણ કરે છે. ફોર્મેશન ઓફ ડેલ્ટા, એટલે આમાં શું છે, નદીનું પાણી અને સમુદ્રનું પાણી ભેગા થાય ત્યારે દરિયાના પાણીમાં શું હોય? ક્ષાર હોય. એ નદીના પાણીમાં જે રેતી છે એનું કોએગ્યુલેશન કરે. એટલે તમે દરિયામાં ઉતરો ને તો ઢફ્ફો હોય રેતીનો, જે દરિયામાં માણસ આગળ જાય ને પાછો ના આવે, રેતી ખેંચી લે એને, કારણ કે અંદર રેતીના ઢફ્ફા હોય. એટલે બહુ દરિયામાં આગળ જાઓ ને તમારું પગ ફસાઈ જાય, તમે ગાયબ થઈ જાઓ, અંદર ખેંચી લે દરિયો. એટલે બહુ દરિયામાં ઊંડે જવું, કેમ કે નીચે રેતી જે છે એ શું થયું? કોએગ્યુલેશન થયું, એટલે નીચે ઢફ્ફા હોય રેતીના, અને તમારો પગ અંદર શું થાય? ફસાઈ જાય, એટલે તમે નીકળી શકો નહીં. એટલે બહુ દરિયામાં આગળ જવું જોઈએ. ભાઈ લોકો જુઓ ક્યાં ગયો, એટલે હમણાં તો અહીંયા ઊભો હતો, કંઈ ગતો રહ્યો, બરાબર છે. સો ધ રિવર ઇઝ અ કોલોઇડ સોલ્યુશન ઓફ ક્લે, માટી હોય રેતી, બરાબર, દરિયા નદીના પાણીમાં. એન્ડ સી વોટર કન્ટેન્સ નંબર ઓફ ઇલેક્ટ્રોલાઇટ્સ, એટલે એમાં વિદ્યુત વિભાજ્ય હોય. નદીના પાણીમાં રેતી હોય, એટલે રેતીનું, નદીના પાણીની રેતીનું કોણ કોએગ્યુલેશન કરશે? દરિયાના ક્ષારો. And river water meets the sea water and electrolyte present in sea water coagulate the colloid solution of clay resulting in deposition with the formation of delta. એટલે એવા ધૂળના મેદાનો થશે દરિયાની અંદર, દલદલ થઈ જશે. અને લાસ્ટ એપ્લિકેશન ઓફ કોલોઇડ્સ, પહેલું છે ઇલેક્ટ્રિકલ પ્રેસિપિટેશન ઓફ સ્મોક. આ એકવાર પૂછાયેલું છે, જેનું નામ છે કોટ્રેલ સ્મોક પ્રેસિપિટેટ, કોટ્રેલ ધુમાડા. એટલે આપણે જો ચીમની હોય કે નહીં, એમાં 2 ઇલેક્ટ્રોડ મૂકી દેવાના, પ્લસ અને. હવે જેવું કરંટ પાસ થશે એટલે જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે એ નેગેટિવલી ચાર્જ પાર્ટિકલમાં એબ્ઝોર્બ થઈ જશે અને અવક્ષેપણ થઈ જશે, એટલે ધુમાડો કેવો થઈ જશે? ચોખ્ખો. એનું નામ છે કોટ્રેલ ધુમાડા અવક્ષેપણ. એટલે પરીક્ષામાં આકૃતિ દોરવાની તમારે. આ ચીમની બતાવી છે ફેક્ટરીની, અને એમાં 2 ઇલેક્ટ્રોડની પ્લેટ ગોઠવી દેવાની અને કરંટ પાસ કરવાનો. એટલે આ પૂછાય છે, બસ આ એક જ. ધ સ્મોક ઇઝ કોલોઇડ સોલ્યુશન ઓફ સોલિડ પાર્ટિકલ્સ સચ એઝ કાર્બન, બરાબર, એન્ડ આર્સેનિક કમ્પાઉન્ડ, ડસ્ટ, આટલું બધું વસ્તુ હોય ધુમાડામાં. એન્ડ ધ સ્મોક બિફોર ઇટ કમ આઉટ ફ્રોમ ચીમની લેડ થ્રુ ધ ચેમ્બર કન્ટેનિંગ પ્લેટ્સ હેવિંગ ચાર્જ ઓપોઝિટ ઓફ ધ કેરીડ બાય સ્મોક. એટલે ધુમાડા કરતાં વિરુદ્ધ વીજભારવાળી પ્લેટ અંદર મૂકી દેવાની ચીમનીમાં, બરાબર. ધ પાર્ટિકલ ઓન કમિંગ ઓન કોન્ટેક્ટ વિથ ધીસ પ્લેટ આર ધેર ચાર્જ એન્ડ ગેટ પ્રેસિપિટેટ, એટલે ઓક્સિપન થશે. એટલે નીચે જો ઢગલો બતાવ્યો છે પ્રેસિપિટેટનો, બતાવ્યો છે એવું દોરી દેવાનું આકૃતિમાં. ચાલો, પછી પ્યુરિફિકેશન ઓફ ડ્રિંકિંગ વોટર, આપણે પાણીનું શુદ્ધિકરણ. તો નેચરલ સોર્સમાંથી જે બને છે એની અંદર શું નાખવું જોઈએ? ફટકડી. ફટકડી નાખો એટલે બધી જે દળ હોય ને અંદર માટી એ બેસી જાય, એટલે પાણી કેવું થઈ જાય? ચોખ્ખું થઈ જાય. એટલે ફટકડીનો ઉપયોગ એટલે એલમનો ઉપયોગ કરવો જોઈએ. પછી મેડિસિન, દવાઓ. મેડિસિન કેન બી કોલોઇડ નેચર, ફોર એક્ઝામ્પલ આર્ગેસોલ, સિલ્વર સોલ, આઈ સોલ્યુશન, આંખમાં નાખવાના ટીપા, કોલોઇડ એન્ટીમોની યુઝ ઇન
કાલાઝાર એ બધા રોગ છે એમાં વપરાય. ગોલ્ડ સોલ્યુશન, ઇન્ટરમસ્ક્યુલર ઇન્જેક્શન, મિલ્ક ઓફ મેગ્નેશિયા, જે બાળકોને કબજિયાત થતી હોય ને એને મિલ્ક ઓફ મેગ્નેશિયા આપતા હોય છે, એસિડિટી માટે પણ વપરાતું હોય છે. એન્ડ ઇમલ્ઝન, એ પણ ઇમલ્ઝન છે. આ બધા ઉદાહરણ આપવાના દવાઓના, બરાબર. ચાલો પછી છે ટેનિંગ. એનું શું ગુજરાતી લખ્યું છે? ચર્મશોધન, ચામડાને ચોખ્ખું કરવા માટે. એનિમલ હાઇડ્સ આર કોલોઇડ ઇન નેચર વેર હાઇડ વિચ હેઝ પોઝિટિવ ચાર્જ પાર્ટિકલ, એના ઉપર ધનભારિત હોય છે. સોક ઇન અ ટેનિન વિચ કન્ટેન્સ ધ નેગેટિવ ચાર્જ કોલોઇડ પાર્ટિકલ, મ્યુચ્યુઅલ કોએગ્યુલેશન ટેક પ્લેસ એન્ડ રિઝલ્ટ ધ હાર્ડનિંગ ઓફ લેધર. એટલે ચામડું કમાવાની પ્રક્રિયા કહેવાય એને. આપણે આ ઢોલને નગારામ નહીં લગાડતા ચામડું, તો પહેલાં એની ઉપર આ પ્રક્રિયા કરવી પડે, ચર્મશોધન કરવું પડે. દસ પ્રોસેસ ઇઝ કોલ્ડ ટર્નિંગ, ચર્મશોધન કહેવાય. એન્ડ ક્રોમિયમ સોલ્ટ આર ઓલ્સો યુઝ ફોર ધ પ્લેસ ઓફ ટેનિંગ. પછી છે ક્લિન્સિંગ એક્શન ઓફ સોપ એન્ડ ડિટર્જન્ટ, એ તો આપણે આગળ જોઈ લીધું. પછી ફોટોગ્રાફિક પ્લેટ, એ તો જૂના જમાનાની ફોટોગ્રાફી. અત્યારે તો ડિજિટલ આવી ગયું. તો એની અંદર શું હતું, પહેલાં પ્લેટની અંદર પ્લાસ્ટિકની ફિલ્મ હોય, કેમેરા હોય ને જૂના કેમેરા, એમાં રોલ આવતો હતો. અને પહેલાં એવું બોલતા રોલ એક્શન, કેમેરા રોલ એક્શન, એટલે રોલ નાખવો પડતો અંદર. પહેલી એમ પટ્ટીઓ આવે. અત્યારે બધું શું થઈ ગયું, ડિજિટલ થઈ ગયું. એટલે એમાં સેલ્યુલોઇડ ફિલ્મ હોય, શું હોય એની અંદર સેન્સિટિવ સિલ્વર બ્રોમાઇડ ભરેલું હોય, જિલેટિન ભરેલું હોય. શું ભરેલું હોય? હા. પછી છે રબર ઇન્ડસ્ટ્રીઝ, એટલે લેટેક્સ, કોલોઇડ સોલ્યુશન હોય. રબરના ઘણા બધા આકાર આપી શકાય. અત્યારે તો ફ્રૂટ જેવા રબર આવે છે, બરાબર છે. રબરના હાથ મોજા પણ આવે છે. તો નેગેટિવલી ચાર્જ પાર્ટિકલ છે રબર. અને રબર ઇઝ ઓબ્ટેન બાય ધ કોએગ્યુલેશન ઓફ લેટેક્સ. એન્ડ છેલ્લું ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ્સ, પેન્ટ્સ, ઇંક્સ, સિન્થેટિક પ્લાસ્ટિક, રબર, ગ્રેફાઇટ, લ્યુબ્રિકન્ટ, સિમેન્ટ આર ઓલ કોલોઇડ સોલ્યુશન. બરાબર. જો સુલ્ઝ રૂલ લખ્યા છે 5.7, એ આપણે લખ્યા હમણાં. કયા નંબરના પેજ ઉપર? 144 ઉપર. હાર્ડી-સુલ્ઝ રૂલ, બરાબર. વિચ એસેન્શિયલ ટુ વોશ પ્રેસિપિટેટ વિથ વોટર બિફોર એસ્ટિમેટિંગ. કેમ એને વોશ કરવા જોઈએ? કે જો પણ સહેજ પણ અશુદ્ધિ રહી જશે તો કોએગ્યુલેશન થશે, સ્કંદન થશે, એટલે આપણે વોશ કરવા જોઈએ. ચલો, એટલે ચેપ્ટર નંબર 5 પૂરું થયું. હવે આપણે 8મું ચાલુ કરીશું, બરાબર. 8મું, 9મું અને 14મું કરવું હોય તો 14મું. કયું કરવું છે બોલો? ઓકે, કાલથી આપણે ડી અને એફ બ્લોક કરીશું.